મરચાં બનાવવા માટે અહીંયા મેં 8 થી 10 નંગ લીલા મરચાં લીધા છે. તેને આપણે આ રીતના વચ્ચેથી કટ કરી લઈશું. બધા મરચાંને આપણે આ રીતના મીડિયમ સાઈઝના કટ કરી લઈશું. ત્યારબાદ તેને પાણીમાં સારી રીતે મસળીને ધોઈ લઈશું, તેથી તેની તીખાશ ઓછી થઈ જાય ને ખાવામાં તે મોડા લાગે. હવે આપણે એક નાની પેનમાં 2 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ સારી રીતે કકડી જાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું. હવે આપણે તેમાં 1/4 ટીસ્પૂન હળદર એડ કરીશું. હવે આપણે મરચાં એડ કરી લઈશું. આને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે 1/4 ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું. ધાણા જીરાનો ટેસ્ટ મરચાંમાં ખૂબ સરસ આવે છે. હવે તેને બરાબર હલાવી લઈશું. 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને તેને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આવી રીતના ખોલીને તેને હલાવતા રહેવું, જેથી મરચાં નીચેથી દાજી ના જાય. ફરી આપણે 1 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને તેને રહેવા દઈશું. હવે આપણે ગેસ બંધ કરીને તેને એકવાર હલાવી લઈશું. તો આપણા મરચાં સરસ રીતે થઈ ગયા છે. તો તૈયાર છે તળેલા મોડા મરચાં, જે આપણે રોટલી કે ભાખરી સાથે ખાઈ શકીએ છીએ.